રીતનો અનકોટ થયેલો છે. બધી વસ્તુ છે, શક્ય થાય એટલી બધી થોડી થોડી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. વ્લોગની શરૂઆત કરીએ તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. આજે પાણીનો વારો હતો એટલે કપડાં ધોવાઈ ગયા છે, પાણી ભરાઈ ગયું છે અને ઘર એકદમ ક્લીન ચકાચક. તો સાહેબને ધારા કરે છે દીવાબત્તી પૂજા, કપડાં ધોવાઈ ગયા છે અને આજે ઝાકર આવી છે એની વાત જવા દો. કા સાહેબ, અત્યારે જો કેવી ઝાકર છે, ઠંડો ઠંડો પવન છે ને અત્યારે અમારે ખિસકોલા ને ચોકલા ને લેલાયડા ને બધા આવી ગયા. જો અવાજ સાંભળો ને, કેમ કે હજી ગાંઠિયા નથી નાખ્યા એટલે એ છે ને અવાજ કરીને બોલાવે. આ રોજનું અમારું રૂટીન છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા હાલો, હવે સાહેબ તમે છે ને પેલા ચકલા ને ગાંઠિયા નાખી દો ને પછી દીવાબત્તી પૂજા કરો. કાલ તો વરસાદના ગાંઠિયા પલરી ગયા હતા તોય ખાધા. કા જો ખિસકોલું ન્યા જ બેઠું હતું. હાલો, તો હવે છે ને દીવાબત્તી પૂજા કરવા છે અને આજે છે પૂનમ, તો અમારે જવું છે પૂનમ ભરવા. એટલે હવે ફટાફટ સાહેબ દીવાબત્તી પૂજા કરી લઈને ત્યાં ચા બની જાય, પછી ચા પાણી પી તૈયાર થઈ નીકળી જાય. અને રસ્તામાં ઠંડો પવન સાહેબ બહુ હોય છે અને આ તડકો પડશે એની વાત જવા દો, એવો તડકો હોય છે. કેમ કે ઝાકર એવી એટલે તડકો હોય જ. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને, એટલે ફટાફટ ચા પાણી પી લઈએ. તમે આવી જજો ચા પીવા અને તૈયાર થઈને પછી નીકળીએ માતાજીના મંદિરે. ગયા વખતે તો પૂનમમાં માતાજીના દર્શન નહોતા કરાવ્યા ને, સાહેબ એકલા ગયા હતા એટલે જઈને આવી ગયા હતા. આજે અમે ત્રણેય જાય છે ધારાને લઈને, કેમ કે ધારાને ક્યાં મૂક્યું, નહીંતર તો હું સાહેબ અત્યારે કહ્યું ના નીકળી જાવ. બધા સાહેબ કંઈ નહીં, હાલો તો સાહેબ દીવાબત્તી કરે, તમને દર્શન કરાવી દો માતાજીને. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી. તો તમે બધા દર્શન કરી લ્યો, મારા લાલાના એટલે કે મારા માધવના અને અમારી કુળદેવી માં તુલજા ભવાની માના. તો હાલો, હવે હું દીવાબત્તી પૂજા કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, આવી જાવ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા બનીને થઈ ગઈ છે તૈયાર. તો હાલો, ચા પાણી નાસ્તો કરી લઈએ ને પછી તૈયાર થઈને નીકળીએ માતાજીના દર્શન કરવા. ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને અમે જાય છે માતાજીના દર્શન કરવા. જલ્દી ઉતાવળ છે, ઠંડો પવન છે, ઝાકર જો વધતી જ જાય છે. હાલો ફટાફટ જઈએ ને તમને દર્શન કરાવીએ. તો આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ગયા વખતે પૂનમને દિવસે માતાજીના દર્શન નહોતા કરાવ્યા, તો આજ વખતે માલ બાપાના માતાજીના બેયના દર્શન કરાવીશ. તો આવી રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો તો મળીએ. તો ફ્રેન્ડ, તો ડેલીને બહાર નીકળ્યા ને પછી ખબર પડી કે બાઈને ઠંડી કેવી છે, ઝાકર કેવી છે. ફરી પાછા ગયા અને બરફ જેવો પણ જર્સી કાઢી, જર્સી પહેરીને જવું પડે એમ છે. 9 વાગી ગયા પણ ઠંડુ વાતાવરણ બહુ છે. તો હાલો હવે જઈએ અને ત્યાં જઈને તમને માતાજીને દર્શન કરાવું.
હાલો ધારાબેન જોઈ લીધું. અમારે ધારા ભેગી હોય ને એટલે રસ્તામાં એક હોલ્ટ કરવો પડે. તુવેર જોવી ને કપાસ જોવો ને ખેતર જોવું ને કા સાહેબ. હા તો હવે શું કરશું? જો આ કપાસની હાલત, આ બધો કપાસ ઢરી ગયો, અમુક જ છોડવા ઊભા. આ કાલનો વરસાદ હતો ને એના હિસાબે હજી આગળ તો ખેતરોમાં પાણી ભર્યા. અને આમ જો ઝાકર કેવી છે કે છેટે ઝાડવા છે ને એ નથી દેખાતા. અને સૂર્યનારાયણ તો હજી નીકળ્યા જ નથી. 9:30 જેવો ટાઈમ થયો છે કા સાહેબ. અને જો જર્સી ટોપી ન પહેરી હોત ને તો આજ બળફ થઈ જવાના હતા. પાકી વાત ને પાકી વાત હતી. ધારા એને બધા પહેર્યા હતા. હાલો હવે બસ 1 કિલોમીટર જેવું જ છે માતાજીનું મંદિર, તો જઈએ દર્શન કરીએ. આ તો ધારાએ ગાડી ઊભી રાખી. મેં કીધું હાલો થોડોક તમને ગામડાનો વ્યૂ બતાવી દઉં ને કેવી ઝાકર છે એ બતાવું. જો જ્યાં લગી નજર જાય ને ત્યાં લગી જો કેટલી ઝાકર છે. હાલો તો મળ્યા. પોણા 10 વાગી. હાલો તો હવે માતાજીના દીવા કરી લઈએ, માતાજીને દર્શન કરી લઈએ ને પછી તમે દર્શન કરી લ્યો. હાલો ફ્રેન્ડ, આ ગઈકાલે વરસાદ થયો હતો ને, આજે હજી ખેતરોમાં પાણી ભર્યા અને તુવેરામાં ઊભી છે. તે ફાલ છે, જોરદાર ફાલ છે. હવે આમાં નુકસાની જાય કે ફાલ રહે એ તો આપને બહુ કંઈ ખબર ન પડે. તો જેને જાણકારી હોય જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે આ તુવેરનો પાક કેવો થાય. અત્યારે તો મસ્ત જો લીલી છમ તુવેર લહેરાય છે અને કાલના વરસાદને હિસાબે જો હજી ખેતરમાં પાણી ભર્યા, પગ મુકાય એવી પોઝિશન છે નહીં. અને અત્યારે જો ચારે બાજુ ઝાકર છે ને ઠંડો બરફ જેવો પવન છે બહુ જ. આ ખેતર આખું પાણીનું ભર્યું. બગલા જો પગા પગા આમે છે ઘઉં વાવેલા. હાલો તો તમને બધાને કરાવું માલ બાપાના દર્શન.
હેલો ફ્રેન્ડ, તો અત્યારે કોઈની માનતા હશે તો નાનકડો એવો અન્નકોટ કર્યો છે, તો તમને અન્નકોટના દર્શન કરાવી બધી સામગ્રી છે અને અહીંયા અન્નકોટ ધરાવ્યો છે. હાલો તમને દર્શન કરાવું. અમારા નસીબમાં હતા અને તમારા નસીબમાં હતા માલ બાપાના અન્નકોટનું દર્શન. તો હાલો જરૂરથી આવી રીતનો અન્નકોટ કર્યો છે. બધી વસ્તુ છે, શક્ય થાય એટલી બધી થોડી થોડી. તો હાલો હવે તમે બધાય છે ને માલ બાપાના દર્શન કરી લો. ઓમ શ્રી માલ બાપાય નાગ દેવતાય નમઃ. ઓમ શ્રી માલ બાપાય નેક દેવતાય નમઃ. તો હાલો તમે બધાય દર્શન કરી લો. હવે હું પણ દર્શન કરી લઉં ને હવે ઘરે જઈને મળીએ. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. સવા 11 વાગ્યાનો ને અમે આવ્યા એને 10 મિનિટ થઈ માતાજીને દર્શન કરીને. કા સાહેબ, હવે સાહેબ જાય છે દુકાને ને હજી સૂર્યનારાયણના દર્શન નથી થયા. મને એવું લાગે કે આજ નહીં નીકળે સાહેબ સૂર્યનારાયણ. આ કપડાં ક્યાં સૂકવવા એ વિચાર કરું. ઝાકર એવી હે, ખોટી છોડી નાખી કા. હાલો તો ગોલું મોલું શું કરે જોઈ લઉં. રાતના અવાજ તો આવ્યો નથી કા. આ તારા પેલા તૈયાર હોય. હાલો રમાડી લઈ. હાલો તો જ છે હે છે ને માં છે કે આગી જતો. હા ગોલુ જો નીકળું બહાર જોઈએ. નહીં બહાર નથી નીકળવું, અંદર રે. તડકો નથી, બાઈને નથી નીકળવું. હો જઈને માં છે. રાતના આવી છે અહીંયા સરસ ટાંકીમાં ઘર બનાવ્યું. તારાનો શર્ટ પહેરાવ્યો છે. જો જો કેવી ખીજાય, બાઈને નીકળવાની ના પાડે. જો જો હાથ આડો રાખી દીધો. આમ જોઈ લ્યો. બોલું બપોર પછી નીકળજે બહાર. હો જો કંઈક આવી રીતનું ઘર બનાવ્યું હતું. કોથળા ઢાંકી દીધા હતા એટલે ઠંડી ન લાગે. અત્યારે મેં જીરીક ખાલી ગોલું બોલાવ્યું ને બહાર નીકળું ને તો એને માએ તરત જ હાથ આડો રાખીને આમ કેવી ખીજાણી કે બે જા નથી જવું. મેં કીધું રાતના તો અટતી નહોતી. હા વહી ગઈ હતી. હેરાન કેવા કરી દીધા હતા કાલ તો. એને એને ખબર પડી, પણ એને ખબર પડી ને કે ઘર કરી દીધું ને આમાં રાખે. એ ટાઈટ ના હિસાબે અંદર રહી. અમાર ગીતાબેન ને જા આમ જ ભાઈ શર્ટ કાટ કા જાય કપડા હુકવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કપડા હુકાવાનો વીમો છે. ઠંડી બાઈને તો જવું ગીતાબેન વાત જવા દો એવી છે. ઝાકર છે. હું પવન બરફ જેવો પવન છે. હાલો જય શ્રી કૃષ્ણ. બોલુ ગલુ
ગોલુ એ ગોલુ થાકી ગયું? બોલું થાકી ગયું? તારા બોલાવે જો જોયું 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 જોયું. તો ફ્રેન્ડ આવી જાવ બધાય બપોરા કરવા. તો આજે બપોરામાં છે દાળ ભાત, ગવાર બટેટાનું શાક, ચીપડાનું કાચું અને આજે મરચાંનો છે ને ગાંઠિયા નાખીને સંભારો બનાવ્યો. રોટલી, ઠંડી ઠંડી છાશ ને અહીંયા છે દહીં. હવે જોઈએ ઓલા ગાંઠિયામાં કેવો સંભારો આવે મરચાંનો, ઓલો ભૂકો વૈધો હોય ને ગાંઠિયાનો નાખી દઈ તો કેવો બને એવો સંભારો બનાવ્યો. હવે સાહેબને ભાવે કે નહીં, આજ સાહેબને છે ને તીખું તીખું ખાવાનું મન થયું હતું તે તીખા મરચાંનો મસ્ત જો આ લોટવાળો સંભારો બનાવ્યો સાહેબ હાટું થઈને. તો હાલો બધાય આવી જાવ બપોરા કરવાનું. કોને કોને આ ભાવે છે લોટીયો સંભારો એ મને જરૂરથી કહેજો કા. અને ટાઈમ જો 2:15 વાગ્યાનો થયો છે. તો હાલો જમી લઈએ ને પછી મળીએ. શું થયું? ટાઈમ થયો છે 8 વાગ્યાનો ને ઠંડી જો અહીંયા માં દીકરીને બેને જ લાગે. લાગે તો લાગે, તમને ખબર જ છે કે આપણા ઘરમાં તો અત્યારે ખરેખર ઠંડી છે કે નહીં? ઠંડી તો છે, બાઈને નહીં હોય, આપણા ઘરમાં છે ને. હવે અમારે આજથી 4 મહિના આજ પોઝિશન રહે ઘરમાં, એકદમ ઠંડુ વાતાવરણ રહે. એટલે ઠંડી સહન કરવી એના કરતાં સ્વેટર પહેરી નાખવું હાર. બાઈને તડકો નીકળો અત્યારે જો તારા બેન નો હજી જો જમવાનું હાલે. તડકો નીકળો મને ખબર. પણ ભગવાન બરાબર જેવો જ છે હો સાહેબ. જો હવારે ચકલા નહોતા પૂછ્યા ને અત્યારે આવ્યા એન બધા જમા ચકડી બોલાવે. હાલો અડધા કપડા અહીંયા પડ્યા, અડધા બારોબાર પડ્યા તો કપડા લઈ લો. પછી ઢગલો પડ્યો વાસણનો ઉટકવાનો. જમીન નવરા થાય ને અમારે તો 3 સાડા 3 થઈ જાય રોજ. અને સાહેબ તૈયાર છે જો દુકાને જવા. એને શાંતિ ન હોય કા, આજ સોમવાર છે ને. કઈ નહીં હાલો તો સાહેબ જાય છે દુકાને, હું મારું રૂટીનનું કામ કરી લઉં. તો જાજી વાત નથી કરવી ને જાજો વિડીયો આપણે આજે આગળ નથી ખેંચવો. તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ વ્લોગ? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ. હાલો વડેલી હા કર જ માર દો. કપડા પડ્યા બઈને હે છે લેવાના, ચાદર હુકાઈ ગઈ છે. હાલો જય ભોલેનાથ. જય ભોલેનાથ.